અમદાવાદના નરોડા વિસ્તારમાં ફી મુદ્દે વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો છે. નરોડા અને નિકોલ વિસ્તારમાં એફઆરસીનો અમલ ન થતા વાલીઓમાં ભારે રોષ ફેલાયો હતો. જે મામલે મોટી સંખ્યામાં વાલીઓ ગાંધી ચિંદ્યા માર્ગે વિરોધ પ્રદર્શન પર ઉતર્યા છે. વાલીઓએ સુકન ચાર રસ્તાથી મનોહર વેલા ચાર રસ્તા પર રેલી કાઢી સ્કૂલ સંચાલકો વિરુદ્ધ ભારે રોષ ઠાલવ્યો છે. અંગે જ વધુ માહિતી માટે સંવાદદાતા યશ ઉપાધ્યાય જોડાઈ ગયા છે. યશ, જે રીતે વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, કઈ કઈ શાળાના વાલીઓ જોડાયા છે, કયા કયા વિસ્તારમાં રેલી યોજવામાં આવી છે, વાલીઓની માંગો શું છે? જે સેવાંગીની જરૂરથી સ્નાયુ એફઆરસીનો હજી અમલ થયો નથી, કારણ કે સરકાર દ્વારા જે એફઆરસી કમિટી બનાવવામાં આવી છે તેનો હજી કોઈ ફી નિયમ મુજબ બીજવા કાટણની ફી કઈ રીતે ભરવી વાલીઓએ તેનો હજી અમલ આવ્યો નથી. કઈ રીતે ફી ભરવાની થશે તે પણ હજી જણાવવામાં આવ્યું નથી. ત્યારે ખાસ કરીને અલગ અલગ જગ્યાએ સ્કૂલોમાં છેલ્લા કેટલાક દિવસ સુધી વિરોધ થતો જોવા મળી રહ્યો છે. ક્યાંક વિદ્યાર્થીઓને શાળા દ્વારા પરેશાન કરવામાં આવી રહ્યા છે તો ક્યાંક પરીક્ષામાં ન બેસવા દેવાની ધમકીઓ આપી દેવામાં આવી છે. સરકાર ક્યાંક ને ક્યાંક આમાં વાલીઓને પણ લોલીપોપ આપતી હોય, કારણ કેમ ઇલેક્શન બી નજીક આવી રહ્યું છે તેમ સરકાર દ્વારા હજી કોઈ કમિટીનો નિર્ણય લેવામાં આવ્યો નથી. કેટલાક વાલીઓ તમે જોઈ શકો છો, જે પણ વાલીઓ આપી સાથે છે તેમાં વાલીઓનું શું કેવું થાય છે તે બી આપ્યો છે. વાલીઓને પૂછી રહીએ વાલીઓનું શું કેવું થાય છે. જી, આપણે સ્કૂલનો જે વિરોધ કરવામાં આવ્યો છે, ખાસ કરીને આપણી શું માંગ છે, શું આપ શું કહેવા માંગશો? માંગમાં એવું છે સાહેબ કે આ લોકો જે ફી નિયમન કાયદો લાવ્યો છે એ કાયદો ખાલી ઓન પેપર થઈ ગયો છે, કાયદાનો કોઈ અમલ થતો નથી. અમારા નિકોલ નરોડા વિસ્તારની બધી સ્કૂલો આ બાબતથી પરેશાન થઈ રહી છે. કેટલી સ્કૂલોને માનસિક હેરેસમેન્ટ બી કરવામાં, માનસિક ત્રાસ બી આપવામાં આવે છે, બાળકોને ત્રાસ આપવામાં આવે છે અને ફી નથી ભરતા. એ લોકો જોડે પાર્શિયાલિટી કરવામાં, અલગ અલગ મુદ્દે અલગ અલગ રીતે જે રીતે એ લોકો ધારે રીતે અમને પ્રેશર કરે છે. અમે અલગ અલગ સ્ટેજ ઉપર કેટલી જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છે, સરકારશ્રીને રજૂઆત કરી છે, પ્રધાનમંત્રી શ્રી સુધી રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, અમે આરટીઆઈ કરી છે શિક્ષણમંત્રીને. એક મહિનો થઈ ગયો આરટીઆઈનો હજી સુધી જવાબ નથી આપતા અમને. તો આ કઈ રીતે સરકાર છે, કઈ રીતના આ લોકોના સ્ટંટ છે, આને એક પોલિટિકલ સ્ટંટ કરી દીધો છે આ કાયદાને. અને 15 દિવસ કે 20 દિવસ કે મહિના પછી આચારસંહિતા લાગુ થશે એટલે કાયદાનો કોઈ થવાનું નથી. અને એક જાતનો એક પોલિટિકલ લોલીપોપ આપીને બધા વાલીઓને એક સાથે એક છેતરપિંડી કરી નાખી છે આ લોકોએ. જે ખાસ કરીને જો પૂછવામાં આવે તો અત્યારે નેરોડા નિકોલની જે કઈ કઈ સ્કૂલો છે, તે સ્કૂલોના વાલીઓ તમે ભેગા થયા તો કઈ કઈ સ્કૂલોના ખાસ કરીને તમે વિરોધ કરી રહ્યા છો? અમારી પાસે અહીંયા લગભગ 1000 થી ઉપર વાલીઓ બધા ભેગા થયા હતા. અમે સુકન ચાર રસ્તાથી મનોરવિલા ચાર રસ્તા સુધી રેલી કાઢી છે, મૌન રેલી કાઢી છે, અહિંસક રેલી કાઢી છે અને એમાં અમે ગાંધીજીના 3 વાંદરાની જેમ અમે મૂર્ખ વાલીઓ છીએ જે સરકારની વાત પર આવીને અમે સંચાલકોને સ્કૂલ સાથે ઝઘડા કરીને આટલી સાદે કરીએ છીએ. અમે માનનીય શિક્ષણમંત્રીશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી છે પણ એ આ બાબતે કોઈ સાંભળતા નથી. અમે મૌન રેલી, મોઢે પટ્ટી બાંધી અને હાથ ઉપર કાળી પટ્ટી બાંધી આ બાબતનો વિરોધ નોંધાવ્યો છે પણ સરકારનું પેટનું પાણી જલતું નથી. અત્યારે આટલા દિવસ થઈ ગયા પણ સરકારને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. જી, તો અત્યારે જે વાલીઓનું કહેવું છે સરકાર દ્વારા તેમને લોલીપોપ આપવામાં રહી છે, એફઆરસીનો જે અમલ છે અમલ થયો નથી અને સરકાર દ્વારા જે ઇલેક્શન નજીક છે એટલે ક્યાંક ને એક વોટ બેંક માટે પણ વાલીઓનો અત્યારે જે કમિટી છે કે તે કમિટીના ઉપર દોડી દેવામાં આવે છે અને હજી સુધી કોઈ ફીનો ચુકાદાનો નિર્ણય આવ્યો નથી. જી જી બિલકુલ યશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જણાવી દઈએ કે નિકોલ નરોડા વિસ્તારમાં 3 સ્કૂલોના વાલીઓ મળીને ફી મુદ્દે વિરોધ પ્રદર્શન યોજ્યું છે, મૌન રેલી યોજી છે, અહિંસાના માર્ગે ગાંધી ચિંદ્યા માર્ગે. આજે જે રીતે ગાંધી જયંતિ છે, વાલીઓનું કહેવું છે કે ગાંધી ચિંદ્યા માર્ગે અમે રેલી યોજી છે. જણાવી દઈએ કે નિકોલ નરોડામાં વાલીઓ દ્વારા રેલી યોજવામાં આવી છે, ભારે રોષ જોવા મળી રહ્યો છે વાલીઓમાં.